અમારો પ્રોગ્રામ બગસરા જેવા ના થાને ને વાઘેલિયા પરિવારમાં ન્યા અમારા પાલીતાના બહાદુર દાદા જોશી છે. તારે એવા શબ્દ એને એમ કીધું કે શિહોરમાં જે ઓલો અજીત કરીને ગાય છે ને એને મારી હુજાય પોગાડ. હવે એ પ્રોગ્રામ મને એને આપ્યો અને એને એમ કીધું કે તારે મારી હારે ગાવાનું. હવે ઓલો સોરઠનો સિંહ કહેવાય, ગાંડીગીરનો મોરલો કહેવાય, એની હારે ગવાય, એને હારે ન ગવાય. પણ છતાં એને એમ કીધું કે તારે મારી હારે ગાવું પડશે. હવે તમે શબ્દ સાંભળજો. શબ્દ સાંભળજો. અને જુગલબંધીમાં બેઠા અને પાવાની દેવીની વાર્તા માંડી. એ વિડીયો એને જોયો હશે ને ખબર હશે કોણ બહાદુર દાદા ગાય છે, કોણ અજીતભાઈ ગાય છે, કઈ ખબર જ નહીં. હું સાજબારો થઈ ગયો, મારે શું કરવું હવે? મેં ઘણા અક્ષર કાઢ્યા બહાર પણ મારીથી ન નીકળ્યા ભાઈ. ઓલો કે છે ને સિમની અંદર એક મોરલો હોય ને
ઈસરા વગરનો નો દીપે ક્યારેક મને પૈસા આવી જાય મારી મજૂરી મારી નાચ ને તાળની દેવી નામ હમા પડ્યું સુરત ની માલ પર હાથ તાળ ને કોઈ એવી મારી નાચ ગઈ છે અને એનો ઓર્ડર આવ્યો કે આ તાળ કાપી નાખો અને પેલા તાળના સાયા મધરી રાતે હુજેલો સાંભળજો મારે દીકરી ભારે કરી મારી નાચ છે ને મારી ગંગાનો પ્રવાસ છે 12 મુખી મારી દેવી 13મી મુખી મારી નાચ દેવી કરતા એક મુખ વધારે પણ હજુ ચેક સુધારો નથી આવ્યો જાનજીભાઈ હવે આની અંદરથી પાછા વળી જાય ને તો સારું કહેવાય મારા બહાદુર દાદા હોય ક્યાં છે આ એના શબ્દ છે ઓલા મહાસાગર ના માછલા મહાસાગર નો માછલો મોટો સમુદ્ર નો માછલો નાના નાના ઢેબર માછલા નાના નાનું માછલું રમતો સડી ગયું રમતો સડી ગયા ઓલા નાના માછલાને ખબર પડી કે મારી દીકરી આવડો મોટો સમુદ્ર નો માછલો ગળી જશે
તારે પાછું વળીને ઓલા એક જણાએ કીધું ભાઈ કઈ તો દે કે હવે ખાવા હોય તો ખાઈ જાય, મારી નાખો મારી નાખો પણ એને કહી દે. બાપા કે હું રમતે સીડ્યો કે પણ તું રમતે સીડ્યો વાત તારી હાશી તારા માં સાગર હમ નજર તો કર તારી વેળ પાછી વળી કે હવે તું પાછો વળી કે હાકડી નદીમાં સડી ગયો. જાનકી ભાઈ હાકડી નદીમાં સડી જાય તો પાછા ન વળવી અને પાછા વળવા જાવી ને તો વચ્ચે વચ્ચે થપડિયા મારવો પડે, કાં તો આંખી ફૂટી જાય કાં તો મોત થઈ જાય. એક ઝીલણી ગાતા હતા એનું ઝીલણીયામાં અને હું તો ગમે ના ગાવા જાઉં છું ને તો એને યાદી તો પહેલા કરું છું, કારણ કે એની સિવાય અમને ગતિ વળે એમ નથી. પાવાની પાલ અને રાણી મંગળે વારા કર્યો. સમય સોગડીએ મારી નાચનો વાલો વિહામો બની ગયો. હાલો હાલો પાવાની રે એ ભવાની જમાય અને ક્યારેક જ આનંદ આવે, રોજ રોજ આનંદ ન આવે ભાઈ. તારે દેવી કે છે મિત્રો મેરા મારા મિત્રો મીઠો મેરા માણે શેવી નો શેવે ખાડા ખબસ્યા સેવા જાય છે તો અંગર સાળા થાય છે. આયા તાળની દેવી મારી નાચનો પરસો પૂર્યો સાંભળો મારી કાળી દેવી. હાથ જરૂર ખડા ને માયા
આ હાથ તાળની મારી પા કોઈ મારી નાત ભૂખી તરસી આવે અને મારું કાયદાનું પાલન કરે અને એની દેવી પેલા કહળ નો આપું ને તો મને તાળની દેવીને મને લખાને મને ચાર ઉતરીની દેવીને તાજા બોલા બાપ હજુ કોક ગયા છે 5 રૂપિયાની મૂડી મળે ને દેવીને ઓળખતા નથી ભાઈઓને ઓળખતા નથી હગાને ઓળખતા નથી મારી નાજને ઓળખતા નથી પણ ઈ 10 વર્ષનો દવાકો હોય શાંતિભાઈ પછી પાછું ગોતવું પડે ઓલા ક્યાં છે ને આવા જોતારે આવા ઝડી આવા આ મોતી ના ઝડી જશે ને ભલે દુઃખ પડે ભલે તરસ પડે પણ જેવી દુઃખ ન આપે મારી ના આ ઈ મોતી છે મહાસાગર ના મોતી છે બાપ જગ્યાની મારી પાસે ગમે ના જાઓ પણ દેવી દાદાને પૂછીને જાજો અને દેવી દાદા પૂછીને રજા આપે જાંગીરી હુકમ આપે તો જે મલકની મારી પાસે આવી છે ને દેવીને પૂછજો કે મારી એમે આવી કે ન આવી એવું નો મગજમાં રાખતા કે આ અમારી દેવીને પૂછી લીધું ને અમારું ધોમ ધોકર હાલી જશે ને માંગ્યું ન મળે પણ હા એમાં એવું બને ભાઈ કાયદાનો પાલન કરવું પડે ચૂકની પડે હું ગાવા શીખ્યો નાચી જયંતિભાઈ એવું નક્કી કરીને બેઠો મારે સુરતમાં જવું છે મને લઈ જાય પણ એની જગ્યામાં આનંદ કરવા હાટું ગાવા વગાડવા આનંદ કરવા પણ હજુ મારો સામાન ના હોય નથી પહોંચ્યો ઈ એમ કહે છે કે હું ત્યાં બેઠી છું તને હું હક તને કઈ દુઃખ છે તને દુઃખ હોય તો મને કે આ પરદેશની ધરતી છે કાયદામાં રહેવું હોય તો ફાયદામાં રહેશો એનો કાયદો છે ને ભંગ ન કરાય આજે તમે રખાદાદાના માનતા કરો છો રખાદાદાના તાવા કરો છો રખાદાદાના માંડવા કરો છો હું તો બધાને કહું છું કે દેવી હારી દેવીમાંથી કાયદાની મારી પાસે બહાર નીકળી જાવ ને દેવી ઠેસ ઠપકો આપે અને મારા બાપ રખાના કાયદામાં આવી ગયા એટલે તને જો પછી એમની મજા દેવી ધણી નો થાય હબુ નો ધણી થાય નાચ ધણી નો થાય મારી વસ્તી ધણી નો થાય છેલ્લે ના જવું પડે હા ના જાવ તો તમારો મેળ આવે નગર નો મેળ આવે સીધી આપણી દેવીની જગ્યા મૂકીને હાલ્યા હતા ના દેવી એમ કે છે સાંભળો મારી નાચ સાંભળો મારી જગ્યામાં આવ્યા કે તારા હા જયંતિભાઈ ના મેં 2 થી 3 પ્રોગ્રામ કર્યા હજુ દેવીનો પરસો તમે જોયો હોય ને આપણી નાચના સાપરા હોય ને આપણી નાચના સાપરા એના ફૂલ ડોઝ લઈને પાડવા આવેલા છે
તે જ આવી મારી નાચના નાચીલાની દીકરીઓ રધન કરવા માટે હાય મારી આ સાપરામાં તને હક ન વળ્યું આ ઝૂંપડા મારા પાડી દેશે મારા માળા વીખી નાખશે તારે જે બે કીધું મારી નાચ સાંભળો આ મારી નાચના સદન સાપરા વિખાવા દઉં ને અને મારી નાચને જો રોવા દઉં ને અને રોતાના આહુડા હું તાળની દેવી નો નોખી નાખું તો મને રખાને ચાર ઉતરીની દેવી મને તાળની દેવીને તાજન મળે બાપ હા મારી નાચની દેવીને હમૈયા કરાવો મારી તાળની દેવી એમાં મારી ઉજળની દેવી એના પરેશાની તો હું વાત કરી આખી રાતના 4 પહોર આવે 4 પહોરમાં મારી નાચનું ફળ 100 ઘડી રેઠું ન પડવાનું આનપા લાલભાઈ ફૂલભાઈ અમરભાઈ કેહરભાઈ અને હીરોનો રસોડો જોડીને હાલતી થાય ને કઈ ભૂતડા આવે કોઈ વાદીરા આવે કોઈ વાદ માંડવા આવે અને મારી રાજા વિક્રમની દેવીને યાદ કરે ને અને તેજી મારી નાચને કહે છે મારી નાચ સાંભળો સમય કેવો જશે એ ભમરીઓ રાત નો જોડો એ મુજળની દેવી